नमस्कार मित्रों, आज આપણે વોટ્સઅપની એકાદી એવી ટ્રીક વિશે વાત કરવાની છે કે જે ના ઉપયોગથી તમે કોઈ પણ ગ્રુપમાંથી જોઈન્ટ થવાથી બચી શકશો। જેમ કે કોઈ સંબંધી કોઈ ગ્રુપ બનાવે તો તમને સારી રીતે એડ કરી દે અને તમે એમાંથી રિમૂવ પણ ના થઈ શકો। જો લેફ્ટ થઈ જાવ તો સંબંધીને સારું ના લાગે અને ખોટું લાગે। એટલે ચાલો આપણે એનાથી બચવા માટે એક એવી ટ્રીક બનાવી છે જે કે છે જ ઓલરેડી વોટ્સઅપની અંદર, તેના વિશે આપણે વાત કરીશું। સૌપ્રથમ સેટિંગમાં જવાનું। સેટિંગમાં ગયા બાદ એકાઉન્ટ અને પ્રાઇવસીમાં, ત્યારબાદ સૌથી પહેલો ઓપ્શન છે પ્રાઇવસી માં જવાનું। ત્યારબાદ જે નીચે સ્ક્રોલ કરતા ગ્રુપનો ઓપ્શન આવે છે તેમાં ગ્રુપમાં જવાનું। હવે એમાં ત્રણ ઓપ્શન આપેલા છે, એવરીવન, માય કોન્ટેક્ટ અને માય કોન્ટેક્ટ એબ્સ્ટ્રેક્ટ। એમાં સૌથી પહેલાં એવરીવન એનો મતલબ એવો છે કે એના પર જો ક્લિક કરેલું હોય તો કોઈ પણ ગ્રુપ બનાવે તેમાં તમને એડ કરી શકશે એમ, તમારી પરમિશન વગર। પછી માય કોન્ટેક્ટ એના પર ક્લિક રાખો તો એનો મતલબ એવું કે તમને તમારા કોન્ટેક્ટના નંબરો છે જે વોટ્સઅપમાં એમાંથી કોઈ પણ ગ્રુપ બનાવશે તો એ તમને એડ કરી શકશે। અને ત્યારબાદ સૌથી અગત્યનો ઓપ્શન છે જે આપણા માટે ખાસ ઉપયોગી છે તે છેલ્લો છે લાસ્ટ, માય કોન્ટેક્ટ એબ્સ્ટ્રેક્ટ। આમાં બધા કોન્ટેક્ટ શો થશે કે જે વોટ્સઅપના આપણે એડ હોય છે। એમાં આપણે કોઈ પણ કોન્ટેક્ટ સિલેક્ટ કરી લેવાના કે જે ગ્રુપ બનાવવાને તમને એડ ના કરી શકે। દાખલા તરીકે આપણે કોઈ પરેશાની હોય કે આ વારંવાર ગ્રુપ બનાવે છે અને તમને એડ કરે છે કે જે ગ્રુપને આપણે જરૂર ના હોય। દાખલા તરીકે અમે 2-3 કોન્ટેક્ટ સિલેક્ટ કર્યા છે, હવે એ લોકો જો ગ્રુપ બનાવશે તો મને એમાં એડ કરી શકશે નહીં। એટલે સૌથી મોટો ફાયદો એ કે આપણે એ ગ્રુપ બનાવશે પણ નહીં અને તમને જોઈન કરી શકશે નહીં અને તમારે લેફ્ટ થવાની નોબત પણ નહીં આવે। એટલે આ સૌથી અગત્યનું છે। ત્યારબાદ આપણે એનો ઓકે કરી લઈશું એટલે આપણે એમાંથી બચી શકીશું। એટલે આપણે અનવોન્ટેડ ગ્રુપમાંથી જોઈન થવામાંથી બાકાત થઈશું અને કોઈને ગ્રુપ લેફ્ટ થવાની વાત પણ નહીં આવે। ચલો, થેન્ક યુ, આભાર। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાની ચેનલ।